Hello friends, welcome all in the 11th part of JEE Mains, chapter number 3 and 4 Determinant and Matrices. આ સેશન ઓલમોસ્ટ આ ચેપ્ટર માટેનું લાસ્ટ સેશન હશે અને ઓલમોસ્ટ આપણે ડિટર્મિનન્ટની પ્રોપર્ટીઝ મેટ્રિસીસની પ્રોપર્ટીઝ અને કમ્બાઇન ક્વેશ્ચન્સ જોયા. સો આ સેશન આપણું લાસ્ટ સેશન હશે, તો આજનું સેશન સ્ટાર્ટ કરીએ. સો આજના સેશનનો જે ફર્સ્ટ ક્વેશ્ચન છે, मैं तमने एक निश्चायक आप्યું છે a minus bc a plus 1 b plus 1 c plus 1 a minus 1 b minus 1 c plus 1 અને પ્લસ કરીને a plus 1 a minus 1 અહીંયા છે minus 1 raised to n plus 2 into a b plus 1 b minus 1 minus 1 raised to n plus 1 into b c minus 1 c plus 1 minus 1 raised to n into c equals to 0. તો તમારે એની વેલ્યુ મેળવવાની છે. હવે જો ઓબ્ઝર્વ કરો તો આ જે સેકન્ડ કોલમ છે એ અહીંયા ફર્સ્ટ રો, એક મિનિટ, a plus 1 b plus 1 અને c minus 1. ઓકે, I made a mistake. સો આ જે સેકન્ડ કોલમ છે એ અહીંયા ફર્સ્ટ રો છે અને એ જ વસ્તુ અહીંયા જે થર્ડ કોલમ છે એ અહીંયા સેકન્ડ રો છે. ઓકે, સો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આને રોમાં કન્વર્ટ કરી લઈએ, એટલે કે ri to ci એપ્લાય કરી લઈએ તો ફર્સ્ટ રો will become first column, second row will become second column અને third row will become third column. ઓકે, ચાલો એ જ રીતે અહીંયા આપણે આને એઝ ઇટ ઇઝ રાખીએ. a minus 1 b minus 1 c plus 1 minus 1 raised to n plus 2a minus 1 raised to n plus 1b minus 1 raised to n into c equals to 0. હવે ઓબ્ઝર્વ કરો, જો હું આ બે રો ને એઝ ઇટ ઇઝ આ જે ડિટર્મિનન્ટ છે એના જેમ કન્વર્ટ કરવા માંગુ છું તો મારે બે ઓપરેશન્સ કન્સિક્યુટિવલી અપ્લાય કરવા પડશે, વન આફ્ટર અનધર. ઓકે, સો હું જસ્ટ સ્ટેપ્સ લખી દઉં, યુ કેન ઇઝીલી અન્ડરસ્ટેન્ડ વોટ ટુ ડુ, રાઈટ? તો સમજો, ફર્સ્ટ ઓફ ઓલ વોટ વિલ ડુ, આપણે r2 interchange with r3 કરીશું and then after our first row will become, this row will become second. તો આ જે a minus b c વાળી રો છે that will be in the second one. તો એને આપણે r3 સાથે interchange કરીએ. So wait a minute, here r2 will going to interchange with r1. તો અહીંયા r2 then after r3. So આ બે operations apply કરીશું, then after what we'll get? We'll get a plus 1 b plus 1 c minus 1 a minus 1 b minus 1 c plus 1 a minus bc plus this remains as it is, minus 1 raised to n plus 2 into a b plus 1 b minus 1 minus 1 raised to n plus 1 into b c minus 1 c plus 1 minus 1 raised to n into c equals 0. Okay, so now just think, according to the property to add the determinants, બે property જે property છે કે જેમાં બે નિશ્ચયકનું એડિશન થાય એના અકોર્ડિંગ જો ફર્સ્ટ અને સેકન્ડ રો સેમ છે તો તમે ફર્સ્ટ રો સેકન્ડ રો એઝ ઇટ ઇઝ રાખો ને થર્ડ રો માં એલિમેન્ટનું શું કરશો? એડિશન કરશો. એટલે a plus minus 1 raised to n plus 2 into a, then minus b plus minus 1 raised to n plus 1 into b અને c plus minus 1 raised to n into c equals to 0. હવે નિશ્ચયકનું મૂલ્ય 0 થવા માટે we have two properties. First, કે કોઈ પણ બે રો or column same હોય, and second, કે કોઈ બી એક રો કે કોલમના all the elements are 0. તો અહીંયા કોઈ બી બે રો કે કોલમ સેમ થવાની પોસિબિલિટીઝ છે જ. તો if કે જો r3 0 થઈ જાય તો આપણે એવું લખી દઈએ કે r3 ના બધા જ ઘટક 0, that is all the elements of r3 will become 0, ઘટકો શૂન્ય થાય તો જે આ ડેલ્ટા છે એનું મૂલ્ય 0 થઈ જશે. તો એને માટે a plus minus 1 raised to n plus 2 into a should be 0, minus b plus minus 1 raised to n plus 1 dot b પણ 0 જોઈએ
અને c પ્લસ -1 રેઝ ટુ n ડોટ c પણ 0 જોઈશે. બહુ સિમ્પલ વસ્તુ છે કે જો આ એ પોઝિટિવ છે તો અહીંયા આઈ નીડ એ નેગેટિવ અને -1 ટુ ધી પાવર n+2 ક્યારે નેગેટિવ થાય? સો n+2 શું હોવું જોઈએ? ઓડ હોવું જોઈએ. સિમિલરલી n+1 શું થવું જોઈએ? ઇવન થવું જોઈએ. અને n પણ શું થવું જોઈએ? ઓડ થવું જોઈએ. સો ધેટ્સ ઇટ. કે જો n ઓડ હશે તો n+2 પણ ઓડ હશે અને n+1 શું થઈ જશે? ઇવન થઈ જશે. સો ધેટ્સ ઇટ. કે જો હું n ઓડ લઉં છું તો મને આન્સર મળી જશે. સો ઓડ ઇન્ટીજર. ધેટ મીન્સ કે મારો આન્સર શું થશે? તો કે n જે છે એ અયુગ્મ પૂર્ણાંક. આ મારો જવાબ થઈ જશે. ધેટ મીન્સ કે ઓપ્શન નંબર સી ઇઝ યોર આન્સર. ઓકે. સો આની અંદર મેઇન પ્રોપર્ટી કઈ યુઝ થઈ તમારી? રાઈટ, કે જેમાં તમે નિશ્ચાયકનું એડિશન કે સ્પ્લિટ છૂટા પડી શકો. એ જે પ્રોપર્ટી છે જેનું કોઈ નામ કે એવું કંઈ નથી, સ્ટેટમેન્ટ પણ બહુ લેન્થી છે જો તમે ઓબ્ઝર્વ કર્યું તો એના બેસિસ પર ક્વેશ્ચન છે, અધરવાઇઝ ઇટ ઇઝ ક્વાઇટ ઇઝી. ઓકે ઓકે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં છે કે મેક્સિમમ એન્ડ મિનિમમ વેલ્યુઝ ઓફ ડિટર્મિનન્ટ આર આલ્ફા એન્ડ બીટા. ઓકે, એટલે કે મહત્તમ અને ન્યૂનતમ કિંમત અનુક્રમે આલ્ફા અને બીટા છે. એટલે આલ્ફા મહત્તમ કિંમત છે અને બીટા જે છે તે ન્યૂનતમ કિંમત છે. તો પહેલા તો આપણે નિશ્ચયક જે આપ્યો છે એને આપણે થોડું પ્રોપરલી લખી દઈએ. એટલે 1 + cos² x cos² x cos² x sin² x 1 + sin² x sin² x cos2x cos2x 1 + cos2x. ચાલો, તો આનું એક્સપાન્શન આપવા પહેલા થોડુંક સિમ્પ્લિફિકેશન આપી દઈએ તો મને ક્લિયર દેખાય છે કે r2 to r2 - r1 અને r3 to r3 - r1 is the best option for me right now. So 1 + cos² x sin² x cos2x. Here -1 1 0 and -1 0 and 1. Okay, let's go with the expansion. So 1 + cos² x as it is, 1 - 0 that is 1, minus sin² x, it's -1 - 0 so -1, and plus cos2x that is 0 + 1. So now we'll have 1 + cos² x minus plus sin² x plus cos2x. So તમારી પાસે ડેલ્ટાની વેલ્યુ આવી જશે 2 + cos2x. Okay, now we all know કે ભાઈ cos2x નો આન્સર ઓલવેઝ -1 થી 1 ની વચ્ચે જ હોય. અને હવે તમે સોરી -1 to 1 અને હવે તમે 2 એડ કરી દો તો 1 ≤ 2 plus cos2x ≤ 3. That means that delta belongs to 1 to 3. So therefore alpha is equals to 3 and beta is equals to 1. And maximum and minimum value તમારી પાસે આવી ગઈ. Okay, because 1 to 3 ની વચ્ચે હોય તો 1 will be minimum and 3 will be the maximum. તો હવે તમે 1 by 1 ચેક કરો. સપોઝ આલ્ફાની વેલ્યુ 3 પુટ કરો તો 3² 9 + 1 એટલે 10. તો આ પણ સાચો ઓપ્શન છે. ચલો, આલ્ફા ક્યુબ એટલે 27 -1 એટલે 26. તો આ પણ કરેક્ટ ઓપ્શન છે. આલ્ફા સ્ક્વેર that is 3² 9 2 is 18 - 18 આ પણ કરેક્ટ ઓપ્શન છે. therefore your answer is all of the above. Okay, so આ પણ સિમ્પલ ક્વેશ્ચન થઈ ગયો. સી, હું ઓલવેઝ બોલું છું, ફરીથી કહીશ કે ડિફિકલ્ટ ક્વેશ્ચન કરવા ઇઝ નોટ ધ GEE. GEE ની અંદર ડિફરન્ટ વેના ડિફરન્ટ મેથડ્સના ક્વેશ્ચન્સ કરો, that is also very important. Okay, so it's just based on simple trigonometric concept. Okay, how to find out range. Okay, next question ની અંદર છે કે equations given છે તમને x + y + z is equals to 2, 2x + 3y + 2z equals to 5 અને 2x + 3y is square -1 into z equals to a + 1. So it's again based on solution of a system. તો ક્લિયર છે કે નોન હોમોજીનિયસ સિસ્ટમ છે, સુસંગત નથી, અનંત ઉકેલ ધરાવે છે, એકાકી ઉકેલ ધરાવે છે, સુસંગત નથી.
मैं पहला तो આપણે રેન્ક નો યુઝ કરીએ આમાં. So according to that method 1 1 1 2 3 2 2 3 a square minus 1 and અહીંયા છે 2 5 a plus 1. So let's start solving the row echelon method by using, right? So a 1 છે already. So r2 2 r2 minus 2 r1 and r3 2 r3 minus 2 r1. So એનાથી તમને અહીંયા 1 0 0 તો મળશે જ કમ્પલસરી. હવે તમે અહીંયા 1 અને 1 એઝ ઇટ ઇઝ રાખો. ચલો પહેલા તમે -2 થી મલ્ટીપ્લાય કર્યું. It's 2 3 2 અને 2 3 સ્ક્વેર. સોરી ફોર ધેટ. ચલો સો -1 એટલે અહીંયા 1 થઈ જશે અને અહીંયા પણ -2 થી મલ્ટીપ્લાય કરો તો અહીંયા પણ 1 થઈ જશે. ઓકે, અહીંયા તમે -2 થી મલ્ટીપ્લાય કર્યું so 0 અને -2 થી મલ્ટીપ્લાય કરશો તો a સ્ક્વેર -3 થઈ જશે. સેમ વે 2 અચ્છા -4 એટલે 1 અને -4 એટલે -4 a plus 1 -4 એટલે a -3. ઓકે, ચલો સિમિલરલી અહીંયા 0 લાવવું પડે તો r3 2 r3 minus r2. So by this we can get 1 0 0 1 1 0 1 0 a square -3 અને અહીંયા 2 1 a -4. હવે બહુ સિમ્પલ ફંડામેન્ટલ કોન્સેપ્ટ છે, જો સમજો. ફર્સ્ટ, જો a square -3 is equals to 0 હોય, only a square -3 is equals to 0, તો implies a ની વેલ્યુ થઈ જશે પ્લસ ઓર માઇનસ √3. તો rank of a will be 2 અને rank of b will be 3. Therefore rank of a will be less than rank of b. Therefore system ને ખાલી ઉકેલ મળશે, એટલે કે ખાલી ગણ થશે. એટલે પહેલી કન્ડિશન કે જો a ની વેલ્યુ પ્લસ ઓર માઇનસ √3 આવે તો ખાલી ગણ, એટલે કે સુસંગત નથી એવું થશે. ઓકે, આ પોઈન્ટ બધાને ક્લિયર થતો હશે. બીજું, જો કારણ કે જે પોઈન્ટ પર a સ્ક્વેર -3 0 છે એ પોઈન્ટ પર a -4 0 નથી થવાનું. જો a -4 is equals to 0 લો, that means કે a વેલ્યુ 4 આવી જાય તો રેન્ક ઓફ a નો આન્સર 3 અને રેન્ક ઓફ b નો આન્સર 2 થઈ જશે. ઓકે, અને નંબર ઓફ અનનોન્સ તો 3 જ છે ઓલરેડી, એટલે રેન્ક ઓફ a ગ્રેટર ધેન રેન્ક ઓફ b. તો આ કયો ઉકેલ થશે ભાઈ? અનન્ય ઉકેલ મળશે. અને ત્રીજો કેસ કે a square -3 is equals to 0 અને a -4 is equals to 0, આ તો શક્ય નથી, not possible, right? આ તો પોસિબલ જ નથી, બીકોઝ જે પોઈન્ટ પર a ની વેલ્યુ 4 હોય એ પોઈન્ટ પર a square -3 0 થવાનું નથી. સો હવે તમે ચાર ઓપ્શન્સ ચેક કરો તો પહેલો ઓપ્શન કે છે કે સુસંગત નથી જ્યારે a બરાબર 4, તો a બરાબર 4 પર તો આપણને અનન્ય ઉકેલ મળ્યો એટલે સુસંગત થાય. ઓકે, બીજા ઓપ્શનમાં છે એકાકી ઉકેલ ધરાવે છે. એકાકી એટલે અનન્ય, તો ભાઈ પણ ખોટું. અનંત ઉકેલ તો શક્ય જ નથી. તો સુસંગત નથી જ્યારે મોડ a is equals to √3, તો ડી તમારો ઓપ્શન, કારણ કે જ્યારે તમે a બરાબર પ્લસ ઓર માઇનસ √3 એટલે આનો મીનિંગ એવો થાય કે મોડ a is equals to √3, ત્યારે સુસંગત નથી. ઓકે, so is one of the most important types of questions, right? So hope કે આખી મેથડ તમારા માઇન્ડમાં ક્લિયર થાય ભાઈ. ઓકે, જો આ એકદમ બેઝિક ક્વેશ્ચન મેં લીધો છે ફોર ધસ અન્ડરસ્ટેન્ડિંગ કે વોટ ઇઝ ધ મિનિંગ ઓફ રેન્ક. વી હેવ ઓલરેડી ડિસ્કસ્ડ કે ભાઈ એનો મિનિંગ શું થાય, રેન્કનો મિનિંગ શું છે એવું આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છે. વી હેડ ઓલરેડી ડિસ્કસ્ડ ધેટ પોઈન્ટ. ઓકે, બટ સ્ટીલ સમજો તો અહીંયા હવે હું -1 2 5 2 -4 a -4 1 -2 a plus 1. See, my first aim is to get 1 0 0, the echelon method. તો મારે આ બે ટર્મને 0 બનાવવા છે. So the first operation will be r2 2 r2 plus 2 r1 અને r3 2 r3 plus r1.
So by these two operations, I will get -1 0 0. Acha, be careful. Once you multiply this element with 2, તમે આને 2 થી મલ્ટીપ્લાય કરો ને આમ એડ કરો so -4 + 4 it will be 0. Then directly when you add this 2 in the -2 it will be again 0. ચલો અહીંયા 5 2s are 10. Okay, so a -4 + 10, that is a + 6. Okay. And 1 + 5, that is again a + 6. Okay, so now what do you think by these two methods, these 2 points? Okay, if જો હું a + 6 ની વેલ્યુ 0 લઈ લઉં તો સેકન્ડ અને થર્ડ રો બંને શું થઈ જશે 0 થઈ જશે. Okay, that means for a + 6 equals to 0, that is for a is equals to -6, rank of matrix will be 1 only. કારણ કે જો હું a ની વેલ્યુ -6 લઉં તો મારો આન્સર એક જ નોન ઝીરો રો બનશે. ક્લિયર થશે ભાઈ? બરાબર. અને જો આપણે આ ઓપ્શનને જસ્ટિફાઈ કરવા હોય તો જો હું a = 2 લઉં અકોર્ડિંગ ટુ ઓલસો, જો હું a = 2 લઉં તો a + 6 પણ નોન ઝીરો ને નીચેનું a + 6 પણ નોન ઝીરો. સમજો, જો a = 2 લઈશું આપણે તો રેન્ક ઓફ a ની પોસિબિલિટી શું આવશે? 2 આવશે. કન્ફર્મ. કારણ તમને બતાવું. જો સમજો, તમે a = 2 વિચારો. જો તમે a = 2 વિચારશો તો -1 0 0 2 0 0 5 a = 2 લઈ લો તો 8 અને 8. So there is a possibility કે r3 to r3 - r2 તમે કરો, right? So we'll get -1 0 0 2 0 0 5 8 અને 0. Still we have this as a 0 row. वो conceptual point છે ભાઈ. એટલે એક આન્સર તમારો શું થઈ ગયો ખબર? કે જો a is equals to -6 હોય તો rank 1, પણ એવો ઓપ્શન જ નથી. 1 માટે a equals to 6 આપે છે. સમજો, જો હું a is equals to 2 લઉં છું તો rank a is equals to 1 લઉં છું તો rank 2 બોલે છે, અને a equals to 2 લઈએ છે તો rank 3 બોલે છે. તો આપણે a equals to 2 લીધું, 2 લઈને મને rank કેટલો મળ્યો? 2 મળ્યો. એટલે આ પોસિબલ આન્સર નથી, આ પણ પોસિબલ નથી. તો કરેક્ટ આન્સર કયો થશે? બી. સેમ વે. કેમ? તો કે જો તમે a = 1 મૂકો તો ઇન્સ્ટેડ ઓફ 2 ઇફ યુ પુટ 1, તો તમે a = 1 લેશો તો 1 લેવાથી અહીંયા 7 આવશે, અહીંયા પણ 7 આવશે. તો તમારી થર્ડ રો શું બની જશે? 0 બની જશે. બહુ જ કોન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન છે ભાઈ. છતાં લખી દઈએ જો, તથા a = 1, also a = 1, for a equals to 1 what will get? -1 0 0 2 0 0 and 5 7 7. So we'll definitely get r3 to r3 - r2. So we'll get -1 0 0 2 0 0 5 7 0, because I told you to keep the leading element concept in the picture. તો જો સમજો કે અહીંયા 2 0 આવી ગયા ને અહીંયા 7 છે, તો એનો મીનિંગ કે હવે પછી લીડિંગ એલિમેન્ટ પોસિબલ નથી. એનો મીનિંગ કે કમ્પલસરી થર્ડ રો શું હશે? 0 જ હશે. તો ધેટ મીન્સ કે હવે આ કેસમાં rank is equals to 2, for which value of a? 1. Okay, so hence your answer is B. So સમજો, it looks easy, જોઈને બહુ સિમ્પલ લાગે કે આ તો હવે બહુ સહેલું છે, but when we compare with the options you find some difficulties definitely. Okay, so hope કે આ point બી તમને clear થયો હોય. અચ્છા, હવે આ જે question છે ને, it is one of the most common questions. You find such question in some of the general books also. તમને કોઈ normal books માં પણ જોવા મળશે. But I just took this question for the basic understanding, because અહીંયા તમને સમગુણોત્તર શ્રેણીના પદ્ધતિ છે. Apart from that, they can ask કે ભાઈ સમાંતર શ્રેણી હોય કે સ્વરિત શ્રેણી હોય. Okay, so you have to be careful and just try to understand that what method I'm going to apply, and the same method you have to apply for the remaining kind of sums જો આવા તમને પૂછાય છે. So અહીંયા important one કયો છે કે સમગુણોત્તર શ્રેણીના પદ છે. So first of all, તમને સમગુણોત્તર શ્રેણીના n માં પદનું સૂત્ર ખબર હોવી જોઈએ, that is ar⁻n-1. If pth term is L, so if TP is equals to L, so I can say that ar⁻p-1 is equals to L. If TQ equals M, then ar⁻q-1 is equals to M. And if TR, okay, I made a mistake because મારે અહીંયા capitals માં લેવું પડશે.
with a small r બંને જગ્યાએ same થઈ જશે. So let us take all the terms in the capital. Okay, so AR raised to r minus 1 is equals to m. Now just observe, you want log L, log M and log N. So what we'll do, let us take log on the both the sides. So log L equals to log of AR raised to P minus 1. Now I will give you the simplification in the first term, so that you can easily understand for the remaining two terms. So now we know that by log ni andar multiplication, so log no addition થઈ જશે. Also we have some property that by p minus 1 જે power માં છે, that will comes into the multiplication. So this is the answer of log L. Okay, so same way we can write down the answer for log M as well as log N. So log M will be log A plus Q minus 1 into log R, and log N equals to log A plus R minus 1 into log R. Okay, so now let's put this 1, 2 and 3 equations in the determinant, because determinant we have given, that is log L, log M, log N, then after PQR and 1, 1, 1. See, once you're able to get this terms, it will be easy to find out the answer, and according to the conditions these terms may vary. Okay, समझो आप log A plus R minus 1 into log R. So PQR 1, 1, 1. So what is the first thing you find in your mind? And let me go with C1 to C1 minus log A C3. So compulsory we can get P minus 1 log R, then Q minus 1 log R, and R minus 1 log R, keeping second and third column as it is. Then let's bring log R out of the determinant. So C1 to 1 by log R C1. So we'll get log R as it is. Then P minus 1, Q minus 1, R minus 1. It is very clear now for all of you to understand what we'll do in the last step, that C1 to C1 plus C3. So log R, PQR, PQR 1, 1, 1, hence your answer will be 0. See, in 95% cases, more than 95% cases, you will find that by determinant no answer 0. Okay, but in some of the cases also that where though you find 0 in the option, answer will be different. Okay, so it's just a case I'm taking. Suppose time ઓછો છે અને તમને તમારી પાસે સોલ્યુશન માટે એવો ટાઈમ પીરિયડ નથી, so you can just take 0 if it is given in the option, just for a chance. I'm not giving any kind of assurance, but majority cases are there where you find that determinant as answer equals to 0. Okay, so hope you understand the session. I'm just going to end this session because it's a JW. It's like an ocean. More you swim deep, you find something different. Okay, so આમાં તો એવું છે ભાઈ, જેટલું તમે ડિટેલમાં જાઓ એટલા તમને ક્વેશ્ચન્સ જોવા મળે, એટલા અલગ અલગ ટાઈપ્સ જોવા મળે, એટલે તમે આમાં જેટલા કરો એટલા ઓછા છે, બટ જસ્ટ બીકોઝ ઓફ લિમિટેશન ઓફ ટાઈમ્સ ઇટ ઇઝ બેટર કે ડિફરન્ટ ટાઈપ્સના મેજોરિટી ક્વેશ્ચન્સ આપણે જોયા હોય. Now it's all about how you practice more for JEE. Okay, so if you like this, then share it, અને જો સબસ્ક્રાઇબ નથી કર્યું તો કરો કે જેથી તમે ફર્ધર વિડીયોઝ માટે નોટિફિકેશન લયા કરશો. ઓકે, સો હવે આપણે નેક્સ્ટ સેશનથી લિમિટ અને કન્ટિન્યુટી એટલે કે ચેપ્ટર નંબર 5 ના JEE પોઈન્ટ ઓફ વ્યૂની વાત કરીશું. ઓકે, ફોર ફર્ધર doubts, for further query, you have my contact number because I have already mentioned in all my videos. Okay, so thank you from my side and we'll meet on the next session. Thank you.